स्टूडेंट्स, हाउ आर यू? सब्जेक्ट इंग्लिश स्टैंडर्ड 6। आप यूनिट फर्स्ट स्वाध्याय पुठी में लखता हता। हवे आज आप जे आग बाकी छे ये आप लखीशू। ओके, तो चलो आप जुए क्या आप पहुंचिया हता। यूनिट 1, वेर वर यू। ओके, चलो हवे गया पीरियड में आपरे अहीं सुधी मैं तमने लखवा कह्युं हतुं ट्रू फॉल्स, बराबर छे ने? आ ट्रू फॉल्स सुधी मैं तमने लखवा कह्युं हतुं। हवे आजे आपरे पेज नंबर वर्कबुक में पेज नंबर 11। ओके, तो जो क्वेश्चन 7, कौंस में आपेला शब्दों उपयोग करी खाली जगह पूरो। हवे विद्यार्थी मित्रों, आज हूँ तमने स्वाध्याय पोथी में लखाऊ ये तमारे स्वाध्याय पोथी में ज लखवानू रहेशे, बराबर छे? नोट में वधारे लखवानू नथी। जे स्वाध्याय पोथी नू लेसन छे स्वाध्याय पोथी में ज आ प्रमाणे जवाब लखवाना रहेशे अने वाचन करवानू रहेशे। ओके, हवे आज हूँ तमने जे कराऊं छूं ए पण तमारे स्वाध्याय पोथी में ज लखवानू रहेशे। तो जुओ, कौंस में आपेला शब्दों उपयोग करी खाली जगह पूरो। काउंस में एम, इज, वॉज, वेर अने आर ए शब्दों आपवामां आवेला छे। आपणे ग्रामर ज्यारे शीखीशुं त्यारे हूँ तमने आ शीखवाड़ीश, बराबर छे? तो जुओ, पहेलू टुडे खाली जग्या सैटरडे, तो शुं आवशे? टुडे इज सैटरडे, आजे शनिवार छे। इज एटले छे, एक वचनमां वपराय। बीजू, यस्टरडे खाली जग्या फ्राइडे, तो शुं आवशे? वॉज, કે ગઈ કાલે શુક્રવાર હતો। ત્રીજું, ધીઝ યર આઈ ખાલી જગ્યા ઇન ક્લાસ વી આઈ, તો શું આવશે? એમ। અને લાસ્ટ યર આઈ ખાલી જગ્યા ઇન ક્લાસ વી, તો શું આવશે? વોઝ। પાંચમું, ધીઝ વીક વી ખાલી જગ્યા ઇન સ્કૂલ, તો શું આવશે? આર। છઠ્ઠું, લાસ્ટ વીક વી ખાલી જગ્યા ઇન પાર્ક, તો આવશે? વેર। My friends खाली जगह here today, तो आवशे आर। डे खाली जगह not here yesterday, तो आवशे वेर। वी खाली जगह on the playground now, तो आवशे आर। वी खाली जगह in the garden in the morning, तो आवशे वेर। My father खाली जगह in Ahmedabad today, तो आवशे is। બારમું, માય ફાધર ખાલી જગ્યા ઇન વડોદરા યસ્ટરડે, તો આવશે વોઝ। કે બારમામાં શું આવશે? કે મારા પિતાજી ગઈકાલે વડોદરામાં હતા। અને અગિયારમામાં શું છે? કે મારા પિતાજી આજે અમદાવાદ છે, અમદાવાદમાં છે। હવે જુઓ ક્વેશ્ચન 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। અહીં તમને આ પ્રમાણે વિકલ્પ આપવામાં આવેલા છે, બરાબર છે? એક પહેલો વિકલ્પ અને બીજો વિકલ્પ। હવે આ તમને જે શબ્દ આપવામાં આવેલા છે કૌંસમાં, એના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે। તો જો ઇટ વોઝ ખાલી જગ્યા, તો આવશે રેઇન કે રેઇનિંગ, તો આવશે રેઇનિંગ। બીજું, ધ સ્ટુડન્ટ્સ આર ખાલી જગ્યા હોમ, તો આવશે ઓન આવશે કે એટ આવશે, તો શું આવશે? એટ આવશે। ત્રીજું, ખાલી જગ્યા આર 25 સ્ટુડન્ટ્સ ઇન માય ક્લાસ, તો આ ઢેર આવશે કે આ ઢેર આવશે? તો આ ઢેર આવશે। અહીં જુઓ, મેં ખાલી જગ્યામાં લખ્યું છે ઢેર। ચોથું, ધ ટીચર વોઝ એટ હોમ સિક ઇન, બેડ આવશે કે બેડ આવશે? બેડ એટલે ખરાબ, અને બેડ એટલે પલંગ। તો બીમાર હોય તો ક્યાં હોય? પલંગમાં હોય, એટલે બેડ, બી ઈ ડી। જો અહીં બી ઈ ડી બેડ એટલે પલંગ, અને બી એ ડી બેડ એટલે બેડ એટલે ખરાબ। તો અહીં માત્ર એક જ આ જે છે મૂળાક્ષરનો તફાવત છે। તો ઇંગ્લિશમાં આખા આ જે શબ્દ છે એનો આખો જે મિનિંગ્સ છે એ ચેન્જ થઈ જાય છે। જો તમે આ બેડ લખો તો અહીં ખાલી જગ્યા તમારી ખોટી પડે, બરાબર છે? એટલે આ તમારે ધ્યાન રાખવાનું। હવે જો ઇટ વોઝ અ ખાલી જગ્યા ડે, તો કયો ડે છે? બેડ કે બેડ? તો અહીં આવશે બેડ, બેડ એટલે ખરાબ, કે તે ખરાબ દિવસ હતો। 6, ધેર ખાલી જગ્યા ઓનલી 5 સ્ટુડન્ટ્સ ઇન ધ ક્લાસ, તો આવશે વેર।
बराबर छे, वॉज आवशे के वेर, तो वेर आवशे, कारण के एक स्टूडेंट नहीं परंतु पांच स्टूडेंट है एटले के बहुवचन है एना माटे सेवन। खाली जगह वॉज मंडे तो ईट वॉज मंडे जवाब आवशे ईट। मिस्टर जोशी वॉज नॉट इन वॉर्म, खाली जगह मिस्टर जोशी ए गरम सेमा नता आव्या तो कपड़ा क्लोथ्स, बराबर छे। नाइन द रेन स्टॉप्ड, खाली जगह नाइट तो एट। दसमू टूडे, खाली जगह संडे तो इज आवशे, टूडे इज संडे, आजे रविवार छे। हवे जुओ विरोधी शब्द जोड़ो, अहीं ए मां तमने बड़ा शब्द आपवामां आवेला छे अने बी मां एना आंसर आपवामां आवेला छे, हवे तमारे एने जोड़वाना छे। कया शब्दों छे तो विरोधी, विरोधी ने इंग्लिश में शूँ कहवाय अपोजिट वर्ड, शूँ कहवाय अपोजिट वर्ड, बराबर छे, एटले के विरोधी शब्दों। हवे अहीं विरोधी शब्द आपणे जोड़वाना छे, तो आ प्रमाणे जे मैं जोड़िया छे ए प्रमाणे तमारे पण तमारी बॉलपेन अथवा पेन्सिल वडे करवानुं रहेशे। आपणने एक्जाम्पल आपवामां आवेलुं छे तो कोल्ड, तो एनुं शूँ आवशे हॉट, कोल्ड एटले ठंडू अने हॉट एटले गरम। एब्सेंटनुं शूँ आवशे प्रेजेंट, एब्सेंट एटले गैरहाजर अने प्रेजेंट एटले हाजर। गुड अने बेड, गुड एटले सारूँ अने बेड एटले खराब, थया ने एना विरोधी शब्द। चौथुं टॉल, ऊँचू बराबर, अने शॉर्ट एटले नीचू। पांचमू स्मॉल एटले के नानू, तो नानानू शूँ थशे बीग, बीग एटले मोटू, स्मॉल एनू थशे ऑपोजिट बीग। सिक्स हेवी, एनू शूँ थशे लाइट, हेवी एटले भारे अने लाइट एटले हलकू। तो तमारे आ प्रमाणे तमारी स्वाध्यायपोथीमां जोड़का जोड़ी देवाना छे। पाछळ जोशुं There were five in the bed, ગીતના આધારે રાઇમિંગ વર્ડ્સ લખો। આ રાઇમિંગ વર્ડ્સ મેં તમને તમારી ઇંગ્લિશની નોટમાં જે મિનિંગ્સ લખ્યા છે એની નીચે તમને લખાવ્યા હતા, બરાબર છે। હવે જુઓ There were five in the bed એ ગીત જે આપણે શીખી ગયા એના આધારે રાઇમિંગ વર્ડ આપણે લખવાના છે। તો એ ગીતમાં કેવું હતું કે પાંચ બાળકો પલંગ ઉપર હતા, વારાફટી વારાફટી એક એક છોકરો શું કરે છે રોલ ઓવર ગુલાબ ખાય છે, બરાબર ને। તો છેલ્લે માત્ર એક જ જે ચાઇલ્ડ છે એ બેડ ઉપર રહે છે અને છેલ્લે શું કહે છે ગુડ નાઇટ, બરાબર છે ને। તો હવે જુઓ રાઇમિંગ વર્ડ, રાઇમિંગ વર્ડ એટલે અનુપ્રાસવાળા શબ્દો કે જે એના જેવા જ હોય, બરાબર છે। તો જુઓ અહીં આપણને એક્ઝામ્પલ આપવામાં આવેલું છે કે રેડ, તો રેડનું શું છે બેડ, એ પ્રમાણે જુઓ અહીં બીજું સેન્ડ તો એનું એન્ડ એ એન ડી, રાઇટ તો આવશે નાઇટ, ફૂડ તો એનું રાઇમિંગ વર્ડ ગુડ, ટોલ તો ઓલ, બેલ ફેલ, ટ્રી તો થશે ટ્રી, આ ટ્રી એટલે ઝાડ અને થ્રી એટલે ત્રણ, ત્રી તો એનો રાઇમિંગ વર્ડ ટ્રી, બ્રાઉન તો શું આવશે ડાઉન, બરાબર છે, ડી ઓ ડબલ્યુ એન આ નથી હં, ડી ઓ ડબલ્યુ એન બ્રાઉનનું થશે ડાઉન, અલાઈવ તેનું થશે ફાઈવ એફ આઈ વી ઈ ફાઈવ એટલે પાંચ, મોર તેનું થશે ફોર એફ ઓ યુ આર ફોર। ચાલો ત્યાર પછી ભૂતકાળના રૂપો, હવે વિદ્યાર્થી મિત્રો તમને એમ થશે કે આ ભૂતકાળના રૂપો છે પણ તમને મેં પાંચમા ધોરણમાં શીખવાડ્યા હતા, બરાબર છે ને। આવા ભૂતકાળના રૂપો તો બહુ બધા છે, હવે જ્યારે આપણે ગ્રામર શીખીશું ત્યારે કઈ રીતના ભૂતકાળના રૂપો થાય, બરાબર છે, એટલે કે જે ત્રણ ટેન્સ છે પાસ્ટ પ્રેઝન્ટ અને ફ્યુચર ટેન્સ, એ ત્રણે ત્રણ ટેન્સ હું તમને ગ્રામરમાં શીખવાડીશ ત્યારે આ પણ આવશે, બરાબર છે। તો ચાલો અહીં સ્વાધ્યાયપોથીમાં લખવાનું હોવાથી હું તમને જણાવી દઉં, તો અહીં કમ છે ભૂતકાળના રૂપ, બરાબર છે, કમનું શું થશે કેમ, ગો એનું થશે વેન્ટ ડબલ્યુ ઈ એન ટી, ગીવ સોરી સેનું શું થશે સેઇડ, ફોલનું ફેલ,
गिव એનું થશે ગેવ ઇઝ વોઝ આર વેર સિટ સેટ ઇતનું થશે એટ અને શીનું થશે શો ઓકે આ આપણા ભૂતકાળના રૂપો છે હજી ગ્રામર શીખીશું ત્યારે ગ્રામરમાં પણ આમ બધું લખવાનું આવશે આ તો ફક્ત 10 જ છે ભૂતકાળના રૂપો ગ્રામર બુકમાં તો ઘણા આવશે અને હું વધારેના પણ લખાવડાવીશ ઓકે ચાલો ત્યાર પછી છે ક્વેશ્ચન 12 કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો આ પ્રમાણે તમને કૌંસમાં શબ્દ આપવામાં આવેલા છે અને એમાંથી તમારે પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે પસંદ કરવાનો એનો મિનિંગ્સ એવો નથી કે તમને જે ફાવે તે લખી દેવાનું પરંતુ જે સાચો જવાબ આવતો હોય એ તમારે લખવાનો હોય છે ડીઝીઝ ખાલી જગ્યા ટેબલ તો આવશે અ આ એક ટેબલ છે બીજું ડીઝીઝ ખાલી જગ્યા ઇરેઝર એને આવશે આગળ એ આવશે કેન આવશે જો અહીં ઓપ્શન આપેલા છે એ કેન એન આવશે શા માટે એન આવશે કારણ કે ઇરેઝરમાં પહેલો શું છે ઈ એ શું છે સ્વર પાંચ સ્વરો છે એ ઈ આઈ ઓ યુ એમાં ઈ એ પહેલો જે છે એ સ્વર છે જો શબ્દના પ્રથમ અક્ષર જો સ્વર હોય તો હંમેશા એન આવે અહીં સ્વર નથી ને સ્વર કારણ કે ટી છે અને સ્વર પાંચ છે બરાબર એવું એ ઈ આઈ ઓ યુ એ પાંચમાંથી પહેલો શબ્દ જો હોય અહીંયા તો આગળ શું આવે એ એન એન આવે એટલે અહીં એન લખ્યો છે ત્રીજું વી ખાલી જગ્યા પોલીસમેન તો આવશે આર જીગર એન અમર ખાલી જગ્યા માર્બલ્સ તો આવશે હેવ પાંચમું માય અંકલ ખાલી જગ્યા ન્યુ કાર તો આવશે હેઝ આર ધીઝ ખાલી જગ્યા આર ધીઝ ખાલી જગ્યા અહીં બહુવચન છે બરાબર છે તો નાઇફ આવશે કે ન્યૂઝ આવશે એક જ ચપ્પુ છે કે ઘણા બધા ચપ્પુઓ છે તો ઘણા બધા ચપ્પુઓ શા માટે કારણ કે અહીં આર ધીઝ ન્યૂઝ એમ આવશે બરાબર છે આર ધીઝ એલિફન્ટ્સ નો ખાલી જગ્યા આરંટ તો શું આવશે ઈટ આવશે કે ડે આવશે તો ડે આવશે બરાબર અહીં ડે લખ્યો છે આર ખાલી જગ્યા કા આર ખાલી જગ્યા કાઉચ અંડર ધ ટ્રી તો શું આવશે આ ઢેર આવશે કે આ ઢેર આવશે તો શું આવશે ટી એચ ઈ આર ઈ શું આવશે આર ઢેર કાઉસ અંડર ધ ટ્રી તો શું આવશે આ ઢેર આવશે ચાલો ત્યાર પછી ટી એચ ઈ આર ઈ બરાબર છે ચાલો નવમું ઢે આર પ્યુપિલ્સ ધેટ ઇઝ ઢેર સ્કૂલ આ ઢેર આવશે બરાબર દસમું આઈ એમ અ પોસ્ટમેન ધીઝ ઇઝ માય બેગ માય છે ખાલી જગ્યામાં ઇલેવન ધ ટેબલ ઇઝ ખાલી જગ્યા ધ ચેર તો આવશે નિયર અને છેલ્લું 12 નંબરની ખાલી જગ્યા આર બ્રધર્સ ધીઝ ઇઝ અવર હાઉસ યુ કે વી તો વી વી આર બ્રધર્સ ધીઝ ઇઝ અવર હાઉસ હવે જો આ તમને ચોપડીમાં પણ આપવામાં આવેલું હતું કે શું છે આ કે તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો અને આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવીને લખો હવે તમારે શું કરવાનું છે કે આ એક હાજરી પત્રક બનાવવાનું છે તમે ટીચરનું હાજરી પત્રક જોયું હશે ટીચર ક્લાસમાં આવે એટલે પહેલાં શું કરે પ્રાર્થના પૂરી થાય એટલે હાજરી પૂરે તો આ જુઓ અહીં નંબર આપવામાં આવેલા છે ત્યાર પછી નામ છે ત્યાર પછી મંડે ટ્યુઝડે વેનસડે થર્સડે ફ્રાઈડે અને સેટરડે આ અઠવાડિયાનું રજિસ્ટર છે તો અઠવાડિયાના બધા વાળના નામ આપવામાં આવેલા છે હવે અહીં તમારે તમારા મિત્રના નામ લખવાના છે અહીં મેં લખ્યા જ છે બરાબર છે અને જો તમારે તમારા મિત્રના નામ નહીં લખવા હોય બરાબર છે તો તમારે આ પ્રમાણે જ લખી દેવાના જો પેલું આપ્યું છે અમન જય લોપા પ્રિન્સ અને જેની બરાબર છે હવે જેની જે ઈ ડબલ એન વાય હવે ક્યારે એ પ્રેઝન્ટ છે ક્યારે એબસન્ટ છે એ લખ્યું છે તો જુઓ અમન પ્રેઝન્ટ છે જય એબસન્ટ છે સોમવારે લોપા પ્રેઝન્ટ છે પ્રિન્સ એબસન્ટ છે અને જેની પ્રેઝન્ટ છે એ જ પ્રમાણે મંગળવાર બુધવાર ગુરુવાર શુક્રવાર અને શનિવારની હાજરી પૂરવામાં આવેલી છે અને એના આધારે અહીં તમારે વાક્ય
લખાવ્યા છે. હવે આ જે આપણું રજીસ્ટર બનાવ્યું છે ને બરાબર, એના આધારે અહીં વાક્ય લખ્યા છે. તો જુઓ અહીં એક્ઝામ્પલ્સ. અમન વોઝ એબસન્ટ ઓન વેનસડે. અમન બુધવારે ગેરહાજર હતો. અમન એન્ડ જય વેર પ્રેઝન્ટ ઓન સેટરડે. શનિવારે અમન અને જય બંને હાજર હતા. એ જ પ્રમાણે ત્રીજું જુઓ, મેં લખ્યું છે લોપા વોઝ પ્રેઝન્ટ ઓન મંડે. ચોથું, લોપા એન્ડ જેની વેર પ્રેઝન્ટ ઓન મંડે. પ્રિન્સ વોઝ એબસન્ટ ઓન થર્સડે. પ્રિન્સ એન્ડ જય વેર એબસન્ટ ઓન મંડે. જેની વોઝ પ્રેઝન્ટ ઓન ફ્રાઈડે. જેની એન્ડ અમન વેર એબસન્ટ ઓન વેનસડે. નવમું, જય વોઝ પ્રેઝન્ટ ઓન સેટરડે. અને દસમું, જય એન્ડ જેની વેર પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે. આમાં શું થાય છે ખબર છે કે આ જે મેં નામ લખ્યા છે, તો નામ તમે જો ચેન્જ કરો ને, ધારો કે આજે નામ તમે જો ત્રણ તમે તમારા મિત્રના લખો બરાબર છે, તો આ નામના આધારે જ તમારે અહીં વાક્યમાં પણ લખવાનું રહેશે બરાબર છે. હવે જુઓ આના આ પ્રમાણે તમારે વાક્ય લખવાના રહેશે, પણ જો તમે તમારા નામ ચેન્જ કર્યા હોય તો અહીં ચેન્જ કરવાના રહેશે નામ, અને તમને ના ખબર પડે તો જે પ્રમાણે મેં લખ્યું છે એ જ પ્રમાણે તમારે લખી દેવાનું રહેશે, જેથી તમે કંઈક પ્રોબ્લેમ ઊભો થાય નહીં બરાબર છે ને. હવે જુઓ આ પ્રમાણે તમારે લખવાનું, અને આ જે સમયનું પેજ છે એમાં પણ તમારે આ પ્રમાણે લખવાનું રહેશે. હવે જુઓ ક્વેશ્ચન ફોર, ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્યો આપેલી ખાલી જગ્યામાં લખો. હવે આ બહુ સહેલું છે, તમને એમ થશે કે બહુ જ અઘરું છે, પણ અઘરું નથી, પરંતુ બહુ સહેલું છે. જો તમને એક્ઝામ્પલ આપવામાં આવેલું છે કે આ પ્રમાણે વાક્ય આપેલું છે. હેલો, શું છે? 108 સર્વિસ, હાઉ કેન આઈ હેલ્પ યુ? તો તમારે આ પ્રમાણે બોક્સમાં લખવાનું છે. તો જો આ સાવ સહેલું છે, મેં લખ્યું જ છે બરાબર છે. જ્યારે સ્કૂલે ઓફલાઈન ભણતા હતા તમે લોકો, ત્યારે મેં છોકરાઓને કહ્યું હતું કે ઘરેથી તમે કરી લાવજો અને પેન્સિલથી લખજો, પરંતુ કેટલાય છોકરાઓએ લખ્યું હતું અને કેટલાકે મિસ્ટેક કરી હતી. તો તમારે આ પ્રમાણે લખી દેવાનું રહેશે. જો પહેલું છે, એન એક્સિડન્ટ હિયર એટ ધ નેશનલ હાઈવે નંબર 8. તો આ પ્રમાણે લખી દેવાનું. આ જે વાક્ય પૂરું થાય બરાબર, તો આ અહીંયા આવશે અને બીજું વાક્ય નીચે આવશે. ત્યાર પછી બીજું, ઓકે ઓકે, વી આર સેન્ડિંગ ધ એમ્બ્યુલન્સ રાઈટ નાવ. ત્રીજું, થેન્ક યુ, પ્લીઝ મેક ઇટ ફાસ્ટ. આમાં કશું કરવાનું નથી, ફક્ત તમારે બેઠું જોઈ જોઈને લખવાનું છે, પણ આ પ્રમાણે બોક્સ ખાલી રહેવું જોઈએ. ચોથું, યસ શ્યોર, ઇઝ ધીઝ યોર સેલ નંબર. પાંચમું, યસ ઇટ ઇઝ માય નંબર, માય બ્રધર ઇઝ ઇન્જર્ડ. સિક્સ, વોટ ઇઝ ધ બ્લડ ગ્રુપ ઓફ યોર બ્રધર? અને ઇટ ઇઝ ઓ પોઝિટિવ. તો આ પ્રમાણે તમારે લખી દેવાનું રહેશે બરાબર છે. હવે જુઓ પાછળ, એઇટ, ઓકે સર, ધ એમ્બ્યુલન્સ ઇઝ ઓન ધ વે, યુ વિલ ગેટ કોલ્સ ફ્રોમ અસ, પ્લીઝ સ્ટે ઇન ટચ વિથ અસ. બરાબર છે, એ જો એમાં પણ મેં આ પ્રમાણે લખી જ દીધેલું છે. હવે જો નવમું, આઈ વિલ અને થેન્ક યુ. તો આઈ વિલ, જો આઈ પછી એક બોક્સ છોડ્યું છે, પછી વિલ લખ્યું છે, આ પૂર્ણ વિરામ છે જો એ પણ બરાબર છે, ત્યાર પછી બોક્સ છોડી દીધું છે, પછી થેન્ક અને બોક્સ છોડીને યુ અને પછી પૂર્ણ વિરામ. હવે જુઓ ક્વેશ્ચન 15 બરાબર છે. ધોરણ 5-8 ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીના પાઠ્યપુસ્તકોમાંથી ગુજરાતમાં અથવા ભારતમાં થઈ ગયેલી વિભૂતિઓ વિશે માહિતી મેળવો, તેમના ફોટા ચોંટાડીને દરેક વિશે 2 વાક્યો લખો. તો જો અહીં ફોટા ચોંટાડેલા છે બરાબર છે, તો આ પ્રમાણે ફોટા ચોંટાડવાના રહેશે અને એના વાક્ય લખવાના રહેશે. એક્ઝામ્પલ આપેલું છે, જો પહેલો ફોટો છે ગાંધીજીનો, તો લખેલું છે ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર. અને બીજું છે, હી વોઝ અ ફ્રીડમ ફાઈટર. બરાબર છે, ફ્રીડમ ફાઈટર. એ જ પ્રમાણે જુઓ અહીં પહેલું ચિત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું ચિપકાવેલું છે અને લખ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ.
એમાં લખ્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ વોઝ બોર્ન ઇન નડિયાદ. હી ઇઝ કોલ્ડ ધ આયરન મેન ઓફ ઇન્ડિયા. બરાબર છે. હવે બીજું ચિત્ર, અહીં સમય નહીં એના માટે અહીં ચિપકાવેલું છે બીજું ચિત્ર, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. તો પહેલું છે લખેલું વાક્ય, એપીજે અબ્દુલ કલામ ઇઝ ગ્રેટ સાયન્ટિસ્ટ. અને બીજું વાક્ય, હી વોઝ ધ પ્રેસિડન્ટ ઓફ ઇન્ડિયા. ત્યાર પછી છે ઇન્દિરા ગાંધીનું ચિત્ર ત્રીજા નંબર પર. ફર્સ્ટ સેન્ટન્સ છે, ઇન્દિરા ગાંધી વોઝ ધ ડોટર ઓફ જવાહરલાલ નહેરુ. અને સેકન્ડ સેન્ટન્સ છે, સી વોઝ ધ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા. ત્યાર પછી ચોથું ચિત્ર ચિપકાવ્યું છે પંડિત જવાહરલાલ નહેરુ. જો લખ્યું છે જવાહરલાલ નહેરુ. વાક્ય છે, જવાહરલાલ નહેરુ વોઝ ધ ફર્સ્ટ પીએમ ઓફ ઇન્ડિયા. અને સેકન્ડ સેન્ટન્સ છે, હિઝ બર્થડે ઇઝ સેલિબ્રેટેડ એઝ ધ ચિલ્ડ્રન્સ ડે. પાંચમું ચિત્ર ચિપકાવ્યું છે રવિન્દ્રનાથ ટાગોર. તો અહીં લખ્યું છે રવિન્દ્રનાથ ટાગોર. પહેલું વાક્ય છે, રવિન્દ્રનાથ ટાગોર વોઝ ગ્રેટ પોઇટ. અને બીજું છે, હી રિસીવડ ધ નોબલ પ્રાઇઝ ફોર હિઝ પોઈમ્સ ઇન ગીતાંજલિ. બરાબર છે. તો આ પ્રમાણે તમારે લખી દેવાનું રહેશે. તમે બીજા જો કોઈક આ પ્રમાણે કોઈ પણ બીજી વિભૂતિઓના ચિત્ર ચિપકાવો, બરાબર છે, તો તમારે એના વિશે અહીં લખવાનું રહેશે. બરાબર. અને જો તમારે મેં લખ્યું છે એ પ્રમાણે જો તમારે લખવું હોય તો તમે આ પ્રમાણે પણ લખી શકો છો. બરાબર છે. ચાલો ત્યાર પછી છે ક્વેશ્ચન 16, કે અહીં તમારે તમારી સારાનું ચિત્ર દોરવાનું છે અને રંગ પૂરવાનો છે. બરાબર છે. જો અહીં બ્લેકબોર્ડ છે, બરાબર છે, પછી અહીં શું છે, ટેબલ છે ટીચરનું, 6C ક્લાસ છે, અહીં બેન્ચીસ છે જ્યાં સ્ટુડન્ટ બેસે છે, અને આ ડસ્ટબિન છે. તમે આ પ્રમાણે ચિત્ર દોરવાનું અને એમાં કલર કરવાનો રહેશે. અને જો સ્વાધ્યાય પોથીમાં તમારે આટલું પેજ 15 સુધી તમારે લખવાનું રહેશે. અને અહીં આપણું જે યુનિટ 1 છે વેર વર યુ એ અહીં ફિનિશ થાય છે. ઓકે. અને હા, સ્વાધ્યાય પોથીમાં કમ્પ્લીટ લખી રાખવાનું રહેશે, એટલે કે યુનિટ 1 સ્વાધ્યાય પોથીમાં ઓકે થઈ ગયું છે. બરાબર છે. એ તમે લખી દેજો. આવતા પીરિયડમાં આપણે આગળ જોશું. ઓકે.